આજે એક એવી વસ્તુ લઈને આવ્યો છું કે જે આપણે કંઈક ફરવા જઈએ છીએ, વેકેશન છે, આપણો પ્લાનિંગ, લોંગ ડ્રાઈવ કરવાનું પ્લાનિંગ છે આપણો, તો એક એવી વસ્તુ લઈને આવ્યો છું કે જે પાછળની સીટ પર જે ગોઠવવાથી કે જે ફિટ કરવાથી આપણે બેડ જેવો અનુભવ કરીએ છીએ. આપણે દૂર જઈ રહ્યા છીએ, દૂર જવા માટે એક પ્લાનિંગ કરી રહ્યા છીએ. આપણે ચલો આજે દિવાળીનું વેકેશન છે, આપણે પ્લાનિંગ કરીએ છીએ કે દૂર જવું છે, તો આપણે શું કરીશું? પહેલાં પ્લાનિંગ કરીશું કે કઈ જવું છે. તો આપણે ચલો રાજસ્થાન જવું છે, બોમ્બે જવું છે, ગોવા જવું છે, પૂના જવું છે, દિલ્હી જવું છે, તો આપણે શું 1000 કિલોમીટર કાપવાનું છે. તો આપણે ચલો ગાડીમાં બેસી જઈએ છીએ. આગળવાળો તો કમ્ફર્ટેબલ છે, આગળ 2 જણ બેઠે હોય છે, કમ્ફર્ટેબલ છે, પણ પાછળ જે બેસે છે એ થાકી જાય છે, કંટાળી જાય છે. તો એમની માટે એક એવી વસ્તુ લઈને આવ્યો છું કે જે બહુ ઉપયોગી સાબિત થશે, ખાસ કરીને તો બાળકો માટે. જે 4 જણનું ફેમિલી જે છે, પતિ પત્ની તો આગળ બેસી જવાના છે, પાછળ જે 2 બાળક જે છે એ પાછળ બેઠા બેઠા કંટાળી જાય છે, થાકી જાય છે. એક એવો બેડશીટ લઈને આવ્યો છું કે જે ઇલેક્ટ્રિક પંપથી હવા ભરી જશે અને સીટ પર એકદમ કમ્ફર્ટેબલ ફિટ થઈ જશે. તો બાળકો જે છે આપણા એ આરામથી સૂઈને ટ્રાવેલિંગ કરી શકે એવો એક રસ્તો કાઢ્યો છે. તો હું એ તમને બતાવવા જઈ રહ્યો છું. તો આ રીતે બેડ જે છે આ જે રીતે દેખાય છે, આજે જે છે 2 તકિયા આપેલા હોય છે અને એક બેડ આપેલો હોય છે કે આપણી ગાડી માટે હવા ભરીને ઇલેક્ટ્રિક પંપ પણ સાથે ફ્રીમાં આપે છે કે જે હવા ભરીને આપણે ગાડીમાં આવો બેડ તૈયાર કરી શકીએ છીએ અને આરામથી ટ્રાવેલ કરી શકીએ છીએ. તો એની માટે જે આ વસ્તુ જે છે દેખાય છે, બસ આ રીતે છે. અને જે મટીરિયલ જે છે એ ખૂબ સરસ મટીરિયલ આપેલું છે. 2 તકિયા આપેલા હોય છે કે હવા ભરવાનું, અહીંયાથી હવા ભરવાની હોય છે અને તકિયા હવા ભરે છે એટલે આ રીતે ફૂલ કરી દે એટલે તકિયા તૈયાર થઈ જાય છે. એની બેગ પણ તઈ મસ્ત આપેલી હોય છે, કંઈ ફિટ કરી ફૂલ કરી આ રીતે તમે લઈ જઈ શકો છો ફિટ કરીને. તો એને હું જે કાઢું છું, આ જે કાઢ્યું છે આ જે છે એનું મટીરિયલ છે, બહુ મસ્ત મટીરિયલ આપેલું છે. આ જે રેક્ઝિન ટાઈપ મટીરિયલ આપેલું છે આ બધી જે છે. તો આને હું તમને ડેમો કરીને બતાડીશ કઈ રીતે એને ગાડીમાં ફિટ કરવું અને કેવી રીતે એડજસ્ટમેન્ટ થાય છે, કમ્ફર્ટેબલ કેવી રીતે રહે એવું તમને બતાવી જઈ રહ્યો છું. એની સાથે ઇલેક્ટ્રિક પંપ આપેલો હોય છે, 12 વોલ્ટનો પંપ આપેલો હોય છે કે જે તમે ગાડીના જે 12 વોલ્ટનું ચાર્જર આપેલું હોય છે તમે ફિટ કરીને તમે ગાડીમાં જે બેડ જે છે તમે હવા ભરી શકો છો અને ઇઝીલી ટ્રાવેલિંગ કરી શકો, એની માટે આપેલું હોય છે આ. હા, તો મેં તમને જે વાત કરીએ આ રીતે બોક્સ દેખાઈ રહ્યું છે, એને ઓપન કરીશું આપણે. આ રીતે બેગ દેખાઈ રહી છે એની. તમે જે જોઈ રહ્યા છો તે એ બેડશીટ છે, તેને કેવી રીતે ફિટ કરવાની એ હું તમને બતાવી જઈ રહ્યો છું. તમે જે જોઈ રહ્યા છો તે ડીસી ઇલેક્ટ્રિક એર પંપ છે, તેને ગાડીના ચાર્જિંગ પોઈન્ટમાં કનેક્ટ કરવાનું રહેશે. ચાર્જિંગ પોઈન્ટમાં આ રીતે કનેક્ટ કરવાનું આવે છે. આ રીતે બેડશીટને પાછળ પાથરી દેવાની છે. ત્યારબાદ એર પંપને એર ભરવાનો જે પોઈન્ટ આપેલો હોય છે ત્યાં આગળ કનેક્ટ કરી દેવાનો હોય છે અને પછી એર પંપને ઓન કરી દેવાનો હોય છે. બસ આટલું જ કરવાનું હોય છે. ફક્ત 5 થી 10 મિનિટની અંદર તમારી ગાડીની પાછળની સીટ બેડમાં રૂપાંતરિત થઈ જશે. બેડશીટની વાત કરવા જઈએ તો એકદમ સોફ્ટ અને કમ્ફર્ટેબલ ફિલિંગ આવે છે.
ડીસી ઇલેક્ટ્રિક એર પંપની વાત કરવા જઈએ તો 12 વોલ્ટનો એર પંપ આપેલો છે અને તેની ક્વોલિટી ઘણી સારી છે. આનો ઉપયોગ તમે ટ્રાવેલ, આઉટડોર એક્ટિવિટી, કેમ્પિંગ ઘણી બધી જગ્યાએ તમે આનો ઉપયોગ કરી શકો છો. ઉપરવાળો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બિલને ક્લિક કરો કે જેથી આવી અવનવી માહિતી લઈને આવું છું, જે આવી અવનવી પ્રોડક્ટો લઈને આવું છું એ તમારા થ્રુ જલ્દી પહોંચી જાય. નમસ્કાર, જય હિન્દ.